सजावाई रहा छे रथ। वस्त्रों छे तैयार। नगरचर्याए निकलशे नाथ। अषाढ़ी बीज ना दिवसे भगवान जगन्नाथ नगरचर्याए निकलशे त्यारे देशभर में रथयात्रा की तैयारियों ने अंतिम ओप अपाई रह्यो छे। सूरतना इस्कॉन मंदिर द्वारा पण आ वर्षे 22मी रथयात्रा निकळशे, जेनी तैयारीओ पूरजोशमां चाली रही छे। सूरतना इस्कॉन मंदिर द्वारा योजाती आ रथयात्रा आ वर्षे अनेक रीते खास छे। आ वर्षे रथयात्राना दिवस माटे भगवानना वस्त्रो खास वृंदावनथी तैयार करवामां आव्या छे। एम्ब्रॉयडरी अने लेसनी पट्टीओ मूकी तैयार थयेला आ वस्त्रो 8 कारीगरोनी 6 महिनानी मेहनत बाद तैयार थया छे। આ વસ્ત્રો પાછળ કુલ 2.25 લાખ રૂપિયાનો ખર્ચ થયો છે। આ ઉપરાંત રથયાત્રા માટે 21 ફૂટ ઊંચા અને 16 ફૂટ પહોળા રથ બનાવવામાં આવ્યા છે। ભગવાન જગન્નાથની આ રથયાત્રા સુરત રેલવે સ્ટેશનથી શરૂ થશે, જેમાં 15,000 જેટલા શ્રદ્ધાળુઓ ભાગ લે તેવી શક્યતા છે। આ રથયાત્રામાં 1,000 કિલો બુંદી અને લાપસીના પ્રસાદ પણ વહેંચવામાં આવશે। તો યાત્રા પૂરી થયા બાદ મંદિરમાં પણ 50,000 ભક્તો પ્રસાદનો લાભ લેશે। આ ઉપરાંત રથયાત્રામાં ભગવાન જગન્નાથની લીલા દર્શાવતા 21 ટેબ્લો પણ સામેલ થશે। વિશેષ રૂપથી આ વખતે અમે જે રથયાત્રા કાઢશું એમાં ભગવાનની લીલાઓના દર્શન 21 રથ ઝાંખી ફ્લોટ બનાવી છે, એ વિશેષ મહત્વ છે એનું, અને એમાં બધું સમજાવવામાં આવશે કે આ પ્રમાણે ભગવાન લીલા થઈ હતી જગન્નાથપુરીમાં, એ લીલાઓનું દર્શન અમે કરાવશું। અને રથ પર ખાસ તો રથ પરથી 1,000 કિલો મૂડી પ્રસાદ વેચવામાં આવશે અને રથની બહાર પણ લાપસીનો પ્રસાદ વેચવામાં આવશે। નાથની નગરચર્યાને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, તો બીજી તરફ ભક્તો પણ નગરના માર્ગો પર ભગવાનનું સ્વાગત કરવા માટે તૈયાર છે। ચેતન પટેલ, ઈટીવી ન્યૂઝ, સુરત।